સ્લાઇડ ધીમે ધીમે સ્લાઇડ આવવા દો ધીમે ધીમે કરો આમ ફર્સ્ટ જલ્દી આટલો ધીમે ધીમે આવવા દો ધીમે હવે રિવર્સ લેવાનો આપણે માર્જિન લીધો છે સ્લાઇડ રિવર્સ લો બસ આમ આપણે છે ને આમ હેન્ડ પેન્ડ પછી બહાર કાઢી દઈએ આટલો પ્લસ બહાર કાઢો ફર્સ્ટ ગિયર ધીમે ધીમે પ્લસ બધો જાઓ બીજા જાઓ પ્લસ આટલો ધીમે ધીમે બસ ફૂલમાંથી ફૂલ આટલો જાઓ ધીમે ધીમે સાઈડ સાઈડ જાઓ ધીમે ધીમે સીધો કો સ્ટેરિંગ બસ ધીમે બહાર કાઢો પ્લસ બધો મારી બાજુ આટલો જ કરતો મારી બાજુ સ્ટેરિંગ આખું જો હજી મારી બાજુ બસ આટલા